पेज नंबर 113 लाभनु प्रमाण सौ प्रथम अपने व्याख्या जोईशुं। पेज नंबर 113 पर पहला पेरेग्राफ में व्याख्या छे, जे रीते चालू भागीदारो वच्चे नफा नुकसानी वहेंचणी में फेरफारना कारण अमुक भागीदारो ने मळता नफाना प्रमाण में वधारो थाय छे, एटले के अमुक भागीदारों ने नफा में पहला करता वधारे भाग मळे छे, आ प्रमाण ने लाभनु प्रमाण कहेवामां आवे छे। व्याख्या एक मार्क्स में तैयार करवी, एक गुण में आनी व्याख्या विभाग बी में घणी वार पूछाय छे, त्यार पछी एनु आपणे सूत्र याद राखीशू। लाभनु प्रमाण शोधवानो सूत्र छे, लाभनु प्रमाण बराबर नवो भाग माइनस जूनो भाग, चोपड़ी में आपेलू छे सूत्र, लाभ बराबर नवो भाग माइनस जूनो भाग, आ एक सूत्र छे जेना द्वारा लाभनु प्रमाण शोधाय छे। त्यार पछी लाभना प्रमाण में याद राखवा जेवी बाबत, लाभना सूत्र नो उपयोग करो अने जवाब प्लस आवे एटले के धन आवे एवा संजोगों में लाभ गणाय छे, पण लाभना सूत्र नो उपयोग करता जवाब ऋण आवे तो एवा संजोगों में शू गणाशे त्याग गणाय छे। आ बाबत आपणे खास याद राखवानी छे। तो लाभना प्रमाण में कई कितनी बाबतो याद रखीशू, त्रण, एक लाभना प्रमाण की व्याख्या, बे लाभना प्रमाण नो सूत्र, अने त्रण कई बीजी बाबत, लाभना सूत्र नो उपयोग करो जवाब प्लस आवे तो लाभ, लाभना सूत्र नो उपयोग करो जवाब ऋण आवे तो त्याग गणाय छे। हवे आपणे एने आधारे उदाहरण गणीशु। उदाहरण चार, ध्रुवी गोपी अने मुकुल एक भागीदारी पेढ़ीना भागीदारो छे, तेमनु नफा नुकसानी वहेंचणीनुं प्रमाण 1:1:1 छे, बधा ज भागीदारोए नफा नुकसानी वहेंचणीनुं प्रमाण बदलीने भविष्य माटे 1:2:3 करवानुं नक्की कर्युं। लाभनुं प्रमाण शोधो, टीक करो कयुं प्रमाण शोधवानुं छे, लाभनुं प्रमाण शोधवानुं छे। हवे लाभनुं प्रमाण शोधवानुं होय के त्यागनुं प्रमाण शोधवानुं होय, सौ प्रथम आपणे शुं बनावीशुं, ए पुस्तक तैयार करीशुं, એવું કોષ્ટ જેમાં પ્રમાણનું ટોટલ થતું હોય। વિગત, હવે લાભના પ્રમાણમાં આપણે સૂત્રમાં જોયું કેટલા પ્રમાણ જોઈએ છે આપણને, બે, એટલે કે કેટલા ભાગ, બે, નવો ભાગ અને બીજું જૂનો ભાગ, ત્યાર પછી આપણે જેટલા ભાગીદારો આપ્યા હોય એટલા ખાના તૈયાર કરવાના, કેટલા ભાગીદાર છે, ત્રણ, તો ત્રણ ખાના બનાવવાના અને છેલ્લું ખાનું કુલ નામ લખવાનું, ધ્રુવીર, બીજો ભાગીદાર ગોપી અને મુકુલ અને ત્રીજું કુલ બદલીને શબ્દ હોય કયો કહેવાય, નવો ભાગ, કેટલો છે, 1:2:3 સરવાળો 1+2+3 3 એટલે 5 એટલે 6
टोटल केटलो थसे छ जुनोबा एक कीधु छे पहली लाइन में नफा नुकसान वेचे जो प्रमाण कयो छे एक जेम एक जेम एक एक वत्ता एक वत्ता एक एटले टोटल त्रण आ रीते कोष्टक तैयार करवानो त्यार पछी आपणे शुं करवानुं सूत्र मूकवानुं कयुं सूत्र लाभनुं तो लाभ बराबर सूत्र तो लाभ सूत्र नौ मां माइनस जूनो बार लाभ बराबर नौ बार माइनस जूनो बार हवे पहलो भागीदार कोण छे ध्रुवी ध्रुवी बराबर ध्रुवी हवे नौ बार तो અહીં ધ્યાન આપો કોષ્ટકમાં નવ ભાગ અહીંયા છે તો ધ્રુવીનો નવ ભાગ કેટલો છે 1 અને ટોટલ કેટલું છે 6 એટલે આપણે શું લખવાનું કે ષષ્ઠમાંશ માઈનસ જૂનો ભાગ તો ધ્રુવીનો જૂનો ભાગ એટલે જૂનો ભાગ કેટલો છે 1.1 અને જૂના ભાગનો ટોટલ કેટલો છે સરવાળો કુલ 3 चौकड़ी गुणाकार छ चलो बाद बाकी करवानी त्रणमांथी छ जाए एटले जवाब केवो आवशे माइनस केटलो जवाब आवशे माइनस त्रण माइनस त्रण एटले ध्यान राखो कयुं प्रमाण शोधीए छीए लाभनुं लाभनुं प्रमाण शोधो जवाब माइनस आवे तो शुं लखवानुं अहींया त्यां ખાસિયત રાખવાનું લાભનું સૂત્ર હોય જવાબ માઇનસ આવે તો ત્યાં ચલો એક ભાગીદાર શોધાઈ ગયું કોઈ પણ જવાબ શોધો એટલે જવાબ ક્યાં મૂકવાનો કોષ્ટકમાં મૂકવાનો વ્યવસ્થિત ચલો ધ્રુવી પછી કોણ છે ગોપી ગોપી બરાબર ગોપી બરાબર ચલો ગોપીનો जूनो भाग केटलो अने टोटल त्रण एक तृतीयांश बंने लखाया पछी शुं करवानुं छेदनो गुणाकार छ तरी अढार छेदनो गुणाकार चौकड़ी गुणाकार त्रण दू छ वच्चे माइनस नुं चिह्न जे छे एना एज छ एकू छ छ माथी छ जाय एटले जवाब केवो आवशे शून्य छ माइनस छ एटले शून्य शून्य जवाब आवे जवाब आवे एटले क्यां मूकवानो आपणे कोष्टकमां मूकी देवानो અને જવાબમાં શું લખવાનું લાભ અને ત્યાગ નથી શૂન્ય જવાબ આવે એટલે શું કહેવાય લાભ પણ નથી ત્યાગ પણ નથી ધ્રુવી ગોપી હવે કોણ રહ્યું મુકુંદ તો મુકુંદ બરાબર ચલો મુકુંદ જો કયો ભાગ કહેલો જોઈશે સૂત્ર પ્રમાણે નવ ભાગ તો મુકુંદનો નવ ભાગ કેટલો ત્રણ તો ટોટલ છ ત્રણ ષષ્ઠમાંશ માઇનસ મુકુંદનો જૂનો ભાગ કેટલો એક અને ટોટલ જૂના ભાગનો ત્રણ એક તૃતીયાંશ છેદનો શું કરવાનો ગુણાકાર
छोतरी अड़ा चौकड़ी गुणाकार त्रण तरी नौ छो नौ माती छो बाद करवाना એટલે જવાબ કેવો આવશે ત્રણ ત્રણ ભાગ્યા અઢાર હવે નવ માંથી છ જાય એટલે જવાબ કેવો આવે પ્લસ એટલે કે ધન ધન જવાબ આવે એટલે ધ્યાન રાખો લાભનું સૂત્ર હોય અને જવાબ પ્લસ આવે એટલે કે ધન આવે તો શું સમજવાનું લાભ સમજવાનું આ રીતે લાભનો પ્રમાણ શોધી અને ત્રણ ગુણનો દાખલો ગણી શકાય છે એક ગુણાનો બે ગુણ અને ત્રણ ગુણ આ રીતે ગુણનું વિભાજન હોય છે ત્યાર પછી આપણે જોઈએ ઉદાહરણ પાંચ ઉદાહરણ પાંચ ની પહેલા રકમ વાંચીશું આપણે ધ્યેય સિદ્ધિ અને પ્રાપ્તિ એક જેમ એક નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે બધા જ ભાગીદારોએ મળીને નફા નુકસાનનું નવું પ્રમાણ એક જેમ ત્રણ નક્કી કર્યું છે આ માહિતી પરથી લાભનું પ્રમાણ શોધો કયું પ્રમાણ શોધવાનું છે લાભનું પ્રમાણ શોધવાનું છે હવે લાભનું પ્રમાણ શોધવા માટે પહેલા આપણે શું કરવાનું અગાઉ કહ્યું આપણે શું દોરવાનું છે આપણે કોષ્ટક દોરવું પડે કયું કોષ્ટક અગાઉના દાખલામાં આપણે દોર્યું એ રીતે કોષ્ટક તૈયાર કરવાનું અહીંયા તૈયાર કરેલું છે લાભનું પ્રમાણ વિગત ભાગીદાર હોય એટલા ખાના અને કુલ કેટલા ભાગીદાર છે ધ્યેય સિદ્ધિ સિદ્ધિ અને પ્રાપ્તિ અને કુલ પહેલું કયું છે નવો ભાગ એટલે નવું પ્રમાણ આપણને દાખલામાં આપેલું છે ઉદાહરણ પાંચ ધ્યેય સિદ્ધિ અને પ્રાપ્તિ એક ભાગીદારી પેઢીના એક જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે બધા ભાગીદારોએ મળીને નફા નુકસાન વહેંચણીનું નવું પ્રમાણ એક જેમ ત્રણ નક્કી કર્યું આ માહિતી પરથી લાભનું પ્રમાણ શોધો કયું પ્રમાણ શોધવાનું છે લાભનું પ્રમાણ શોધવાનું છે લાભનું પ્રમાણ શોધવા માટે આપણે શું બનાવવાનું કોષ્ટક વિગત જેટલા ભાગીદારો એટલા ખાના અને છેલ્લે કુલ વિગતમાં સૂત્ર છે આપણું એ સૂત્રમાં જેટલા ભાગ છે એ લખવાના લાભનું સૂત્ર શું છે લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ તો કેટલા ભાગ જોઈએ નવો અને જૂનો તો અહીંયા વિગતમાં લખવાનું નવો ભાગ જૂનો ભાગ ભાગની જગ્યાએ પ્રમાણ લખો તો પણ ચાલે તો જોઈએ દાખલામાં બીજી લાઈનમાં કીધું છે નવું પ્રમાણ એટલે નવો ભાગ કેટલો છે એક જેમ ત્રણ ત્રણને પણ છ ને સાત ચલો નવું જૂનું પ્રમાણ દાખલ પહેલી લાઈનમાં છે એક જેમ એક ત્રણનો સરવાળો કેટલો થશે ત્રણ હવે આપણે સૂત્ર લાભ બરાબર નવો ભાગ માઇનસ
दे बराबर चलो दे नो नौ बार तो दे नो नौ बार कितनो छे एक अने टोटल कितनो छे नौ बार नो सात એટલે જવાબ શું આવશે એ સપ્તમાંશ માઈનસ એનો જ જૂનો ભાગ કેટલો એ ટોટલ 3 એ તૃતીયાંશ છેદનો ગુણાકાર 7 તરી 21 છેદનો ગુણાકાર લેવાનો 7 તરી 21 ચોકડી ગુણાકાર 3 એકુ 3 सात एकू सात कोई पण जवाब लखवा माटे शुं बनावानुं कोष्टक बनावी देवानुं टोटल केटलुं छे 21 हवे 3 माथी शुं करवानुं 7 बाद करो एटले जवाब केवो आवशे माइनस कारण के 3 नानी रकम छे एटले 3 माथी 7 जाय एटले माइनस 3 माथी 7 बाद करो केटला जवाब आवशे 4 भाग्या 21 लाभनो सूत्र छे लाभनो सूत्र छे અને જવાબ માઈનસ આવે છે તો શું લખવાનું ત્યાર પછી ધ્યેયનું પતિ ગયું હવે કોણ છે સિદ્ધિ બરાબર ચલો સિદ્ધિનું 9 બાર 3 टोटल 7 3 सप्तमांश माइनस सिद्धि नो जूनो प्रमाण 1/3 1 तृतीयांश छेद नो शुं करवानो गुणाकार 7 तरी 21 3 तरी 9 सात एकु सात एकवीस हवे नौ माथी सात जाय एटले केटलो जवाब आवशे बे बे भाग्या एकवीस पण नौ माथी सात जाय एटले जवाब केवो आवे दर प्लस लाभनो सूत्र होय अने जवाब प्लस होय तो शुं લખવાનું લાભ दे सिद्धि अब त्रीजो भागीदार कौन रह्यो छे प्राप्ति तो प्राप्ति बराबर चलो पहला कयो लेवानो नौ बार प्राप्ति नो नौ बार केटलो छे 3 3 अने कुल 7 3 सप्तमांश जूनो प्रमाण 1/3 1 तृतीयांश 7 तरी 21 7 तरी 21 छेद नो गुणाकार चौकड़ी गुणाकार 3 तरी 9 7 एकु 7 9 માંથી 7 બાદ કરો એટલે જવાબ કેટલો આવશે 2 9 માંથી 7 જાય એટલે જવાબ કેવો આવે પ્લસ હોય લાભ હોય અને જવાબ ધન આવે પ્લસ આવે તો શું લખવાનું લાભ આ રીતે ત્રણ ગુણનો દાખલો ગણાય છે પહેલું ભાગીદારનો ગુણ એટલે એક ગુણ બીજો ભાગીદાર ગુણ એટલે બે ગુણ અને ત્રીજો ભાગીદાર ગુણ એટલે ત્રીજો માણસ અને આ કોષ્ટક આપણી ગણતરીની સરળતા માટે બનાવવું જરૂરી છે તો આ રીતે ગણતરી કરવામાં આવે છે આ જ રીતે તમારે ઉદાહરણ 6 ઘરે ગણવાનું છે આ જ રીતે સમજૂતી લઈ અને ગણતરી કરવી ત્યાર પછી પેજ નંબર 170 ત્યાગના પ્રમાણ અને લાભના પ્રમાણ વચ્ચેનો તફાવત આપેલો છે તફાવત પૂછાતો નથી પણ માત્ર વ્યાખ્યા અને સૂત્ર મેળવવા માટે અને સમજૂતી મેળવવા માટે આ તફાવત ધ્યાનમાં રાખો કારણ કે વ્યાખ્યા સૂત્ર
आ एक गुणना प्रश्न में पूछाय छे। तो पहलो मुद्दो छे और अर्थ एटले के व्याख्या जे अगो आपणे दाखला वखते जोयेली छे। बीजो मुद्दो कया समये शोधवू, तो त्यागनुं प्रमाण क्यारे शोधवामां आवे, प्रवेश वखते तेमज भागीदारी पेढ़ीना पुनर्गठन समये शोधवामां आवे छे। ज्यारे लाभनुं प्रमाण क्यारे शोधाय, निवृत्ति वखते अने चालू भागीदारो पुनर्गठन करे त्यारे पुनर्गठन वखते शोधवामां आवे छे। टूंकमां त्याग क्यारे, प्रवेश अने पुनर्गठन वखते, अने लाभ क्यारे शोधाय, निवृत्ति वखते अने पुनर्गठन वखते। त्रीजो मुद्दो सूत्र, तो सूत्र आपणे अगाउ दाखलामां जोयुं हतुं, त्याग बराबर जूनो भाग माइनस नवो भाग। तो लाभनुं सूत्र शुं छे, लाभ बराबर नवो भाग माइनस जूनो भाग। छेल्लो मुद्दो केम शोधवू, तो त्यागनुं प्रमाण भागीदार वच्चे पागड़ी वेचवा माटे शोधवामां आवे छे। ज्यारे लाभनुं प्रमाण निवृत्ति वखते ए पण पागड़ी शोधवा माटे उपयोगी छे। तफावत मात्र समझूती माटे जोवानो छे, एमां खास तमारे टूंका प्रश्नों माटे मुद्दा नंबर एक और मुद्दा नंबर बे कया समय शोधवू अने त्रीजो सूत्र, आ त्रण वस्तु खास याद रखवानी छे। त्यार पछी पेज नंबर 17 ऊपर त्रीजो जे मुद्दो छे, भागीदारी पेढ़ी मिलकतो अने दीवानो पुनःमूल्यांकन अने तेनी हिसाबी असर, तो आ आमनोंदो तमारे घरे बेसीने तैयार करवानी छे। कई आमनोंदो, पेज नंबर 118 ऊपर आमनोंदो आपी छे, जुओ टोटल केटली आमनोंदो छे, 8 आमनोंद छे, ए आमनोंदो तमारे तैयार करवानी छे। पेज नंबर 118 अने 8 आमनोंद, आ आमनोंद अत्यारे तैयार करशो एटले पछीना प्रकरणमां तमने तकलीफ पड़शे नहीं। जोईए त्यार पछी पेज नंबर 127 मुद्दा नंबर 4 भागीदार वच्चे अनामत अने एकत्रित नफानी वेचणी, तो आ मुद्दो 3 गुणना दाखलामां वारंवार पूछाय छे। तो भागीदार वच्चे अनामत અને એકત્રિત નફાની વહેંચણી માટે આપણને નીચે એક આમનોંદ આપી છે, જુઓ પેજ નંબર 127 ઉપર આમનોંદની ઉપરની લાઈન ટીક કરો, અનામત ભંડોળ અને એકત્રિત થયેલ નફાની રકમની વહેંચણી કરવા માટે નીચે મુજબની આમનોંદ પેઢીના ચોપડે કરવામાં આવે છે। ખાસ યાદ રાખવાનું, અનામત ભંડોળ અને એકત્રિત નફો વહેંચવા માટેની શું આમનોંદ થશે, તો નફા નુકસાન ખાતે ઉધાર કૌંસમાં નફો હોય તો જ ઉધાર કરવાનો, નફા નુકસાન ખાતે ઉધાર, નફા ખાતે ઉધાર, સામાન્ય અનામત ખાતે ઉધાર, મૂડી અનામત ખાતે ઉધાર, અનામત ભંડોળ ખાતે ઉધાર, આકસ્મિક અનામત ખાતે ઉધાર, કારીગર અકસ્માત વળતર અનામત ખાતે ઉધાર, રોકાણ વધઘટ અનામત ખાતે ઉધાર, તે ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે જમા। ટૂંકમાં યાદ રાખો, અનામત અને એકત્રિત નફાની રકમ ઉધાર કરવામાં આવે છે અને ભાગીદારના મૂડી અને ચાલુ ખાતા જમા થાય છે। પછીના પેજ ઉપર પેજ નંબર 128 ઉપર
एक बीजी आपनों आपीश ए पण वारंवार टूंका प्रश्न में पूछाय छे एना नोंध आपी छे जुओ शुरुआत में जो पेढ़ी ना चोपड़े नफा नुकसान खाता नी उधार बाकी कौंस में खोट अने प्रसारित महसूली खर्चा होय तो नीचे मुजब नी आमनो पेढ़ी ना चोपड़े नोंधवामां आवे छे। चलो जोईए शुं आमनं थशे। भागीदार ना मूड़ी अथवा चालू खाते उधार ते नफा नुकसान खाते जमा पण क्यारे जमा कौंस में कीधुं छे खोट खोट होय तो ज जमा करवानो ते जाहेरात झुंबेश खर्च खाते जमा ते संशोधन विकास खर्च खाते जमा ते नहीं मांडी वाड़े अने अन्य महसूली खर्च खाते जमा आ बने आम नोंधो तमारे खास तैयार करवानी छे कारण के परीक्षा में वारंवार पूछाय छे। हवे आपणे उदाहरण 10 जोईशु। उदाहरण 10 राम अने रही एक भागीदारी पेढ़ीना भागीदारो छे तेमनी वच्चे नफा नुकसाननु प्रमाण 4:3 छे। तारीख 31/3/17 ना रोज पेढ़ीना चोपड़े नीचे प्रमाणेनी बाकीओ छे नफा नुकसान खातु कौंसमा उधार बाकी कौंस पूरो 14,000 अनामत भंडोळ 42,000 कारीगर नफावा भंडोळ 21,000 कारीगर अकस्मात वर्तर भंडोळ 26,000 पेरेग्राफ उपरोक्त तारीखे राम अने रहीमे तेमना वच्चे नफा नुकसानी फाळवणीनुं प्रमाण नवुं प्रमाण 1:1 नक्की कर्युं। खास टीक करो नवुं प्रमाण नफा नुकसानी वहेंचणी करो 31 नफानी वहेंचणी करो त्यारे नवुं प्रमाण ध्यानमां लेवानुं नथी એટલે નવું પ્રમાણ છે ત્યાં રાઉન્ડ કરો અથવા ટીક કરો અને પેન્સિલથી એની બાજુમાં ચોપડી મારો નવું પ્રમાણ આપણે ગણવાનું નથી। કારીગર અકસ્માત વળતર સામે કારીગરને 5,000 નો દાવો ચૂકવવાનો બાકી છે ભાગીદારી પેઢીના ચોપડે ટીક કરો 31 થઈ नफा के खोटनी वहेंचणी दर्शावती आम नोंध पसार करो। शू पसार करवानुं छे आम नोंध पसार करवानी छे। चलो हवे आम नोंध माटेना खाना आपणने खबर छे आम नोंधना खाना केवी रीते बनशे अगाउ आपणे धोरण 11 मां पण शीखी गया छीए के केवी रीते खाना बने छे आम नोंधना तो आमनोंधना खाना कया हशे ए पहला आमनोंध लखवा माटे आपणे शुं आपवानुं टाइटल आपवानुं छे दाखलामां जे भागीदारना नाम आप्या होय ए रीते तमारे टाइटल आपवानुं छे। कोण छे भागीदारना नाम राम रही तो आपणे व्यवस्थित टाइटल आपवानुं राम रही ना चोपड़े आमनो आमनो ना खाना शू आवशे तारीख विगत थापा उधार रुपया जमा रुपया हवे आमदना खाना आ रीते तैयार करो। हवे पहली विगत जुओ नफा नुकसान खातु कौंसमां उधार बाकी हवे उधार बाकी होय तो एने आमदन
नफा नुकसान खाता ने कौश में शू लख्यू छे उधार बाकी उधार बाकी हो तो आमना में शू कर देवानी जमा एटले के आ रीते नफा नुकसान खाते टूंक में लखवानुं ननुं खाते ननु खाते એટલે કે નફા નુકસાન ખાતે કેટલી રકમ છે 14000 જમા 14000 લખી દેવા ઉધાર બાકી આમાં શું થશે જમા તો હવે ઉધાર કોને કરવાના ભાગીદારોને કારણ કે આ ભાગીદાર વચ્ચે વહેંચાય છે તો ભાગીદાર ચોપડીમાં જો કેટલા છે 2 તો શું લખવાનું રામના મૂડી ખાતે ઉધાર रहीम ना मूड़ी खाते उधार राम ना मूड़ी खाते उधार रहीम ना मूड़ी खाते उधार ते नफा नुकसान खाते जमा 14000 હવે આ 14000 ને આપણે આ ભાગીદારો વચ્ચે વહેંચવાના છે પણ કયા પ્રમાણમાં જૂના પ્રમાણમાં ખાસ યાદ રાખવાનું કયું પ્રમાણ જૂનું પ્રમાણ તો જૂનું પ્રમાણ દાખલામાં જુઓ તમને પહેલી લાઈનમાં આપ્યું છે નફા નુકસાનનું પ્રમાણ કયું છે 4:3 તો આ 14000 ને આપણે વહેંચવાના છે કોણ છે પહેલો રામ 14000 ટોટલ 14000 ગુણ્યા હવે પ્રમાણ કયું છે 4:3 તો રામનો ભાગ કેટલો 4 ભાગ્યા ટોટલ 4 + 3 કેટલા 7 કેલ્ક્યુલેટરમાં ગુણાકાર ભાગાકાર કરો 14000 ગુણ્યા 4 ભાગ્યા 7 ગુણાકાર કરો એટલે જવાબ શું આવશે પહેલામાં 8000 રહી બરાબર 14000 ગુણ્યા રહીમ નો ભાગ કેટલો છે 3 ભાગ્યા કેટલા છે 7 3/7 ગુણાકાર કરો એટલે જવાબ કેટલો આવશે 6000 જે રકમ આવે એ લખી દેવાની રામમાં 8000 રહીમમાં 6000 કૌંસમાં બાજી બાબાજી લખીને પછી શું દોરવાની લાઈન વિગતમાં શું લખીશું વહેંચણી કરી તેના ટૂંકમાં લખી દેવાનું વહેંચણી કરીને ભાગીદાર વચ્ચે આપણે વહેંચ્યું છે આ નંબર 1 હવે બીજું અનામત ભંડોળ અનામત ભંડોળ ની કૌંસમાં આપણને કશું કીધું નથી જુઓ તમે ચોપડીમાં અનામત ભંડોળની કૌંસમાં ઉધાર કે જમા કીધું છે ના કશું ના કીધું હોય તો આપણે શું સમજવાનું જમા સમજવાની એટલે કે અનામત ભંડોળ એ શું છે જમા અનામત ભંડોળ જમા હોય તો આમનોંધ માં એને શું કરી દેવાની ઉધાર એટલે શું આમનોંધ થશે અનામત ભંડોળ ખાતે ઉધાર અનામત ભંડોળ ખાતે ઉધાર રકમ કેટલી છે 42000 તે કોને જમા કરવાના ભાગીદારો તે રામના મૂડી ખાતે જમા તે રહીમના મૂડી ખાતે જમા હવે 42000 ને 2 ના વચ્ચે આપણે વહેંચવાના છે કયા પ્રમાણમાં જૂના પ્રમાણમાં આ પ્રમાણમાં તમારે બધાને વહેંચવાના છે તો 4:3 ના પ્રમાણમાં વહેંચો 42000 ગુણ્યા 4 ભાગ્યા ટોટલ 7 તો કેટલા થશે 24000 અહીંયા રકમ બદલાઈ જશે ગણતરી કરવી હોય
कितना 42,000 कितनी रकम 42,000 ने रहिया 24,000 18,000 पेची दीदा से 24 ने 18 बाबा जी अनामत भंडोल वेची तेरा हमेशा अनामत भंडोल जुना प्रमाण में वेचाय छे त्रण कारीगर नफाबाग भंडोल कारीगर नफाबाग भंडोल शू छे पेढ़ी नु देवु छे एटले एना माटे कोई आमनो लखवामां आवती नथी એટલે તમારે આમનોના ખાનામાં અહીં લખવાનું ત્રણ કાળી વિગતમાં શું લખવાનું કારીગર નફાબાગ ભંડોળ પેઢીનું દેવું છે માટે વહેંચાશે નહીં એટલે કે આમ નોંધ થશે નહીં અને લાઈન દોરવાની અને રકમમાં શું કરવાનું ડેક્સ ત્યાર પછી છેલ્લો કારીગર અકસ્માત વળતર ભંડોળ કારીગર અકસ્માત વળતર ભંડોળ આપણને કેટલું આપ્યું છે ડાઘામાં જુઓ 26,000 હવે કારીગર અકસ્માત વળતર ભંડોળની કૌંસમાં કશું લખ્યું છે ના કશું ના કીધું હોય તો તમારે કારીગર અકસ્માત વળતર ભંડોળને શું સમજવાનું જમા હવે એ જમા હોય એટલે આમનોનમાં શું થશે ઉધાર એટલે આમનોન શું થશે કારીગર વળતર અનામત ખાતે ઉધાર કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે ઉધાર તે કોને જમા કરવાના ભાગીદારો તે રામના મૂડી ખાતે જમા તે રહીમના મૂડી ખાતે જમા હવે એક બાબત ખાસ યાદ રાખવાની છે દાખલામાં તમને કારીગર અકસ્માત વળતર ભંડોળ કેટલું આપ્યું છે ભંડોળ તમને આપ્યું છે 26,000 દાખલામાં આપ્યું છે એમાંથી તમને પેરેગ્રાફમાં જો છેલ્લેથી બીજી લાઈનમાં રકમમાં શું કીધું છે કારીગરને 5,000 નો દાવો ચૂકવવાનો બાકી છે એ દાવો શું કરી દેવાનો 12 તો 26,000 માંથી દાવો 5,000 શું કરવાનો 12 એટલે કેટલા આવશે 21,000 હવે આપણે આના વચ્ચે કેટલા વેચવાના 21,000 ચલો તો અહીંયા કારીગર ભંડોળ ખાતે કેટલા લખી દઈશું 21,000 હવે આપણે કેટલા વેચવાના 21,000 તો કયા પ્રમાણમાં વેચીશું આપણે જૂના પ્રમાણમાં જૂનું પ્રમાણ કયું હતું 4:3 પહેલો કોણ છે રામ ટોટલ રકમ કેટલી 21,000 ગુણ્યા રામનો ભાગ 4 બેનો સરવાળો 7 રહી 21,000 ગુણ્યા 3/7 કેલ્ક્યુલેટરમાં ગુણાકાર ભાગાકાર કરો એટલે અહીંયા જવાબ કેટલો આવશે 12,000 અને અહીંયા 9,000 એટલે રકમમાં 12,000 9,000 આ ગણતરી રફ કામમાં બતાવવાની છે અને દાખલામાં સંપૂર્ણ આમનોંધો આ રીતે બધી આમનોંધો ક્રમમાં લખવાની છે આમનોંધ પતે એટલે વિગતમાં શું લખવાનું કુલ સરવાળો રકમમાં ઉપર એક લાઈન અને નીચે ડબલ લાઈન દોરવાની હોય છે આ ઉદાહરણ ખાસ તૈયાર કરવું આ સિવાય તમને સ્વાધ્યાયમાં દાખલા નંબર 12 આપેલો છે એ તમારે આ રીતે સંપૂર્ણ ગણવાનો છે.